वाली मित्रों, विद्यार्थी मित्रों, श्री आरबी पटेल अने श्रीमती एम के सुसरा उमा शाला लक्ष्मीपुरा एटले के श्री संस्कार विद्यालय लक्ष्मीपुरा ना एक वड़ा तरीके आज आप सर्वे समक्ष एक खास संदेश, एक खास अपील अने एक खास निवेदन माटे अहीं वीडियो माध्यम थी, वर्चुअल माध्यम थी आप सर्वे समक्ष उपस्थित थयो छो। मित्रों, आप सर्वे ने नवा शैक्षणिक वर्षना संचालक मंडल वती अने समग्र शाला परिवार वती आप सर्वे नु अभिवादन करू छू अने आपना कुटुंबना दरेक सभ्यों स्वास्थ्य अने तंदुरस्ती खूब ज सारी हशे अने भविष्यनी अंदर पण ए स्वास्थ्य जलवाई रहेशे एवी शुभ कामना, एवी शुभेच्छा। मित्रों, मार्च महीनाना बीजा पखवाड़िया थी वैश्विक महामारी कोविड-19 ने कारणे आपणो जे प्रत्यक्ष वर्गखंडोनुं शिक्षण हतुं एनाथी विद्यार्थी मित्रों आप सर्वे वंचित थया छो। पण मित्रों, वर्गखंड शिक्षण थी भले वंचित थया पण वास्तविक शिक्षण थी वंचित थवुं आपणे पालवे नहीं। मित्रों, आपणे एक चोक्कस ध्येय अने एक चोक्कस कारकिर्दी माटे शिक्षण लई रह्या छे। मित्रों, अहींया जे आ वैश्विक महामारी छे अने एने परिणामे ज्यारथी लॉकडाउन शुरू थयो त्यारथी दरेक क्षेत्रनी अंदर घणा बधा एमां परिवर्तनो मित्रों आपणे जोवा मळ्या, घणा बधा एमां फेरफारो थया, अपनी जीवन पद्धति में पण घणो बधो बदलाव आव्यो अने एने परिणामे आपणुं शिक्षण जगत पण एनाथी बाकात नथी। मित्रों, अने जो एना विषे अत्यारे चिंतन मनन करवामां नहीं आवे तो भविष्यमां एनी एक बुरी असर पण थई शके छे। अने आ लॉकडाउन ने कारणे आपणा शिक्षण शास्त्रीओ, आपणो शिक्षण विभाग, शैक्षणिक संस्थाओ अने शिक्षण साथे संकळायेल समग्र आलमने एक नवी दिशा तरफ विचारवा माटे मजबूर थवुं पड्युं छे। मित्रों, अने ए कदाच आपणा हित माटे पण होई शके अने आ जे मजबूरी छे मित्रों ए भविष्यमां शिक्षण माटे एक मजबूती पण बनशे एवो आपणने चोक्कस विश्वास छे। मित्रों, अहींया आपणे खास वात करवानी छे के आ सम अत्यारे जे शाळाओ बनशे सामान्य रीते मित्रों शैक्षणिक कैलेंडर प्रमाणे 8 जून थी आपणो शैक्षणिक सत्र शुरू थयुं, पण विद्यार्थी मित्रों नो जे वर्ग शिक्षण कार्य छे ए शुरू थई शक्युं नथी। मित्रों, एटले दरेक शैक्षणिक संस्थाओ ए एना माटे कंईक नवी पद्धति थी विद्यार्थीओने शिक्षण आपवा माटे जुदा जुदा प्रयासो थई रह्या छे। मित्रों, तो आपणे पण आपणा विद्यार्थीओने कोई शैक्षणमां ए पाछळ न पड़े अने जे साधन संपन्न शैक्षणिक संस्थाओ छे एमना बाळकोनी हरोळमां अने एना करतो पण एक डगलू आगळ रहे ए माटे अहींया अमो अमारा आपणा जे संचालक मंडळ छे एनी साथे परामर्श करी अने खूब ज स्टाफ मित्रो साथे चिंतन मनन अने मनोमंथनने परिणामे आपणा बाळकोने पण आ प्रकारनुं एक शिक्षण मळी रहे ऑनलाइन शिक्षण એના માટે અમે પ્રયત્નશીલ છીએ અને એ સંદેશો આપવા માટે આપ સર્વે સમક્ષ ઉપસ્થિત થયો છું। મિત્રો, સામાન્ય રીતે નવી ટેકનોલોજીનો મૂળ હેતુ માનવ જીવનને ઉત્કૃષ્ટ અને ઉન્નત બનાવવાનો છે, સાથોસાથ એની સુખાકારી વધે એ પણ એ એનો એક મુખ્ય હેતુ છે। મિત્રો, જ્યારે મિત્રો નવી ટેકનોલોજી આવે છે ત્યારે શરૂઆતની અંદર એની સાથે અનુકૂલન સાધવું આપણને થોડુંક અજુગતું લાગે છે, પણ મિત્રો એક નિયમ છે, કુદરતી નિયમ છે કે જે અનુકૂલન સાધે છે એ જ લાંબો સમય સુધી ટકી શકે છે। મિત્રો, અહીંયા આ શિક્ષણ જગતની અંદર વર્ગ કાર્યોના શિક્ષણ સિવાય આપણી પાસે ઓનલાઈન શિક્ષણની અત્યારે વાતો થયેલી છે મિત્રો, અને ઓનલાઈન શિક્ષણમાં ઘણી બધી પદ્ધતિઓ છે। આ પદ્ધતિઓ પૈકીની આપણું પર્યાવરણ, આપણા વાલીઓ, આપણા વિદ્યાર્થી મિત્રો સમગ્રની સાથે એનો ગુણદોષ ચકાસી અને આપણે વિડીયો દ્વારા
ઓનલાઈન શિક્ષણ આપવા જઈ રહ્યા છે મિત્રો સ્વાભાવિક છે કે અત્યારે આ જે ઓનલાઈન શિક્ષણ ચાલે છે એના ઘણી બધી આલોચના પણ થતી હશે એનો ઘણા બધા સમર્થન પણ કરતા હશે પણ મિત્રો અત્યારે એની આલોચના કે એનું સમર્થન એ આપણી ચર્ચાનો વિષય નથી મિત્રો આપણે કોઈ પણ ભોગે આપણો બાળક શિક્ષણથી વંચિત ન રહે એ ખૂબ જરૂરી છે અને એટલે આપણે અહીંયા આ આપણી શાળાના વિદ્યાર્થીઓ માટે આપણા જે તજજ્ઞ શિક્ષક મિત્રો છે એમના દ્વારા ઈ લર્નિંગ એટલે કે ઈ ક્લાસ દ્વારા શિક્ષણ આપવા જઈ રહ્યા છે મિત્રો આમાં ઘણી બધી મર્યાદાઓ હશે એની આપણે વાત કરીશું પણ આ ખૂબ જરૂર છે મિત્રો કારણ કે જો આપણું જે વેકેશન છે વાસ્તવિક વેકેશન એ પૂરું થયું છે પણ હજુ ભવિષ્યની અંદર ખરેખર વર્ગ કાર્ય શિક્ષણ ક્યારે શરૂ થશે એની કટઓફ ડેટથી પણ આપણે અનિશ્ચિત છીએ મિત્રો ક્યારે શાળાઓ શરૂ થશે કોઈની પાસે એનો જવાબ નથી મિત્રો એટલે આપણને એટલો સમય એ વેસ્ટ થાય એ આપણને પાલવે નહીં એના માટેના દરેક સંસ્થાઓ પ્રયત્ન કરે છે અને આપણે પણ એના માટે આ એક પ્રયાસ આપણો રહ્યો છે મિત્રો હવે જુઓ વાલી મિત્રો ખાસ ધ્યાન રાખે કે અમે અહીંયા વાલી મિટિંગની અંદર વારંવાર એક વાત કરતા હોઈએ છીએ કે આપના બાળકને મોબાઈલથી અલિપ્ત રાખવો મિત્રો પણ સમય પ્રમાણે જો આપણે આપણા વિચારોમાં આપણા દ્રષ્ટિકોણમાં જો બદલાવ ન લાવીએ અને એક હકારાત્મક અભિગમ જો ન ધરાવીએ તો ચોક્કસ મિત્રો આપણી નવી પેઢીને નુકસાન જાય છે એટલે દરેક વાલી પણ આમાં એક સકારાત્મક વિચારે વાલી મિટિંગની અંદર અમે જે કીધું છે એને અહીંયા આપણે થોડાક જુદી રીતે મિત્રો અહીંયા એ વાક્યને લેવાનું છે સામાન્ય રીતે અમે બાળકોને મોબાઈલ આપવાના સમર્થનમાં નથી મિત્રો ખાસ સમજજો માત્ર એને શિક્ષણ કાર્ય પૂરતું થોડાક સમય માટે એને મોબાઈલનો ઉપયોગ કરવા માટેની અમે ભલામણ કરીએ છીએ મિત્રો અહીંયા એક બીજી પણ ખાસ મારી વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને ખાસ ભલામણ છે મિત્રો કે સામાન્ય રીતે અહીંયા જે વિડીયો દ્વારા શિક્ષણ આપવાનું છે એ એકદમ સરળ વસ્તુ છે મિત્રો અમારા શિક્ષક મિત્રો અર્થાત પરિશ્રમથી એક બહુ શ્રેષ્ઠ પ્રકારનો વિડીયો બનાવશે શિક્ષણ કાર્ય માટે પોતાના વિષયનું અને એને યુટ્યુબ દ્વારા અમે એને પ્રસારિત કરીશું હવે એના માટે તમારા પક્ષે શાની જરૂર છે એની થોડીક વાત કરી લો તો માત્ર જુઓ મોટે ભાગે અત્યારે દરેક કુટુંબની અંદર દરેક ઘરમાં સ્માર્ટફોન એન્ડ્રોઈડ ફોન હશે એવું આપણે ધારી લઈએ અને એની અંદર સામાન્ય રીતે નેટ પણ હોય છે તો બાકી રહી બે વસ્તુઓ એક વોટ્સઅપ ગ્રુપ અને બીજા નંબરમાં યુટ્યુબ એટલે અત્યારે આ બિલકુલ એકદમ સરળતાથી ઉપલબ્ધ બને એવી આ બાબત છે મિત્રો હવે અમારા શિક્ષક મિત્રો ધોરણ 10 ધોરણ 12 એમના ચોક્કસ ગ્રુપ બનાવશે અને ગ્રુપની અંદર અમારું એક નિશ્ચિત આયોજન હશે અને એ પ્રમાણે જુદા જુદા વિષયોનું નિશ્ચિત સમયગાળા માટે અમે આ વિડીયો એમાં મૂકીશું એટલે અત્યારની જે નવી પેઢી છે ને બહુ સ્માર્ટ પેઢી છે આ સર્વે મિત્રો એટલે એને કઈ રીતે એને જોવો એ આપના માટે કઈ બહુ મોટી વસ્તુ નથી હવે કેટલાક વાલી મિત્રો અહીં 2-3 પ્રશ્નો બીજા પણ કરશે કે સાહેબ અમારા ઘરની અંદર આ ચોક્કસ મિત્રો તમારી મર્યાદાઓ હશે અમે સમજીએ છીએ આમાં કોઈ તમારા માટે કોઈ દબાણ પણ નથી મિત્રો પણ છતાં મને કમને પણ આ જે નવી પદ્ધતિ છે એને મિત્રો આપણે અપનાવવી જ પડશે આજે નહીં તો ભવિષ્યની અંદર પણ આપણે આ વસ્તુ અખત્યાર કરવી જ પડશે મિત્રો એટલે ખાસ મારી ભલામણ છે કે આપના બાળકને એ થોડો એને જે જરૂર પૂરતો જે મોબાઈલ છે એનો ઉપયોગ કરવા આપ સંમત થશો સાથોસાથ અહીંયા મેં આગળ વાત કરી કે આ વિડીયો દ્વારા જે શિક્ષણ છે એનો એક મોટો લાભ છે કે આ વિડીયો તમે ગમે ત્યારે ગમે તે સમયે એ સાંભળી શકો છો અને એના દ્વારા તમે શિક્ષણ મેળવી શકો છો બીજી પદ્ધતિઓમાં થોડીક મર્યાદાઓ હતી એટલે પણ બને ત્યાં સુધી અમે જે દિવસે જે વિષયનો વિડીયો મૂકીએ એ જ દિવસે અને એ જ ચોક્કસ એના આ સમયગાળામાં એ વિડીયો જુએ તો અમને ખરેખર અમે જે કાર્ય કરીએ છીએ એનો અમને સંતોષ થશે પણ છતાં આપની કોઈ મર્યાદા હોય આપના ઘરમાં એક જ જો મોબાઈલ હોય તો ગમે ત્યારે એ રાત્રે કે ગમે ત્યારે એ આ વિડીયો સાંભળી અને શિક્ષણ મેળવી શકશે મિત્રો અને ખાસ કરીને એક બીજી પણ વિદ્યાર્થી મિત્રોને હું ભલામણ કરું છું
કે ક્યારે આના માટે નવા મોબાઈલ કે એના ખર્ચની ક્યારે મિત્રો અઠાગ્ર ન કરતા આ આપનો કોઈ પણ સમસ્યા હશે તો ચોક્કસ અમે આપને મદદરૂપ થવા પણ પ્રયત્ન કરીશું પણ મિત્રો સમયનો પોકાર છે અને લાંબા સમય સુધી જો આપણે શાળાથી દૂર રહીશું તો આ પદ્ધતિ મિત્રો આપણે અખત્યાર કરવી જ પડશે તમે જુઓ મિત્રો ઓનલાઈન સર્વિસ ઘણા ક્ષેત્રોમાં જ્યારે શરૂઆતમાં આવી ને ત્યારે એનો ઘણો બધો વિરોધ થયો આપણે એને અનુકૂળ નતા ફક્ત આપણે બેન્કિંગ સર્વિસની વાત કરીએ તો અત્યારે બેન્કિંગ સર્વિસ એકદમ ઇન્ટિરિયર વિસ્તારની અંદર રહેતો જે વ્યક્તિ છે એ પણ બહુ સરળતાથી અને ઘેર બેઠા એનો ઉપયોગ કરતો થઈ ગયો છે મિત્રો એટલે ભવિષ્યની અંદર આ જે ઓનલાઈન શિક્ષણ છે એના માટે પણ આપણે એવું જ કહી શકાય મિત્રો જ્યારે લોકડાઉન શરૂ થયું ને ત્યારે આપણું મુખ્ય ધ્યાન એ જાન હે એના ઉપર કેન્દ્રિત થયું તો જહાન હે પણ મિત્રો અહીંયા ઘણો બધો લાંબો સમય વચ્ચે વહી ગયો છે એટલે આપણા શિક્ષણ જગતની અંદર જહાન એટલે કે વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ એટલું જ અમૂલ્ય છે મિત્રો એટલે આપણે અહીંયા બંને બાબતો ધ્યાનમાં રાખવાની છે જાન પણ અગત્યનું છે અને આપણો જે જહાન છે એ પણ એટલો જ અગત્યનો છે અને મિત્રો છેલ્લે ફરીથી આપ સર્વે વાલી મિત્રો વિદ્યાર્થી મિત્રોને નવા શૈક્ષણિક વર્ષમાં જે નવું શિક્ષણ કાર્ય થાય છે ચાલુ એના માટેની શુભેચ્છા પાઠવું છું ખૂબ સારું શિક્ષણ મેળવો અને બીજા વિદ્યાર્થીઓની હરોળમાં આપણે પણ એક પૂરા આત્મવિશ્વાસથી એકદમ આત્મવિશ્વાસ સભર રીતે આપણે આ શિક્ષણ જગતમાં આગળ વધીએ એવી દરેકને શુભેચ્છાઓ અને આપના કુટુંબની ફરીથી આરોગ્ય પ્રત્યે શુભેચ્છાઓ પાઠવું છું અને સરકાર દ્વારા કોરોનાના સંક્રમણ માટે જે કંઈ ગાઈડલાઈન આપી છે એને મિત્રો આપણે ચુસ્ત પાલન કરીએ સેનેટાઈઝરનો ઉપયોગ કરીએ માસ્કનો ઉપયોગ કરીએ અને સોશિયલ ડિસ્ટન્સિંગ જે છે એને પણ પૂરેપૂરો એનો અમલ કરીએ આ મિત્રો પૂરેપૂરા સહકારની અપેક્ષા સહ ધન્યવાદ.